હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ મસાલા શક્કરપારાની રેસીપી। તો આ શક્કરપારા તમે દિવાળીમાં નાસ્તા માટે કે પછી પ્રવાસમાં લઈ જવા માટે પણ બનાવી શકો છો। અને આ રીતે મસાલા શક્કરપારા બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો। ખાવામાં એટલા ટેસ્ટી લાગશે કે તમને વારંવાર બનાવવાનું મન થશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો બજાર જેવા ચટપટા અને ક્રિસ્પી મસાલા શક્કરપારા બનાવવા માટે આપણે સૌથી પહેલાં બાઉલમાં 2 કપ ઘઉંનો લોટ ઉમેરીશું। તો આ શક્કરપારા આજે આપણે મેંદાના ઉપયોગ વગર જ બનાવીશું। અને હવે આપણા શક્કરપારા થોડાક કરકરા થાય તેના માટે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું। તો રવો નાખવો એકદમ ઓપ્શનલ છે, પણ આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલો રવો નાખવાથી આપણા શક્કરપારા ખાવામાં થોડાક કરકરા બનશે। જો રવો તમારા ઘરમાં ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। અને હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું, અડધી ટીસ્પૂન અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। તો અજમો ઉમેરવાથી આપણા શક્કરપારા ખાવામાં એકદમ સરસ ટેસ્ટી એવા લાગશે। 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું, ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। તો આ રીતે શક્કરપારા બનાવતી વખતે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરવાથી શક્કરપારાનો ટેસ્ટ 100 ગણો વધી જશે। અને હવે લાસ્ટમાં તેમાં અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અને હવે સૌથી પહેલાં તો આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે વચ્ચે તેમાં થોડો ખાડો કરી લઈશું। અને હવે અહીંયા લોટમાં નાખવા માટે મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીને લઈ લીધું છે। તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો। તો આ રીતે ગરમ કરીને તેલ ઉમેરવાથી આપણા શક્કરપારા એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થશે। તો હવે ગરમ તેલને આ રીતે વચ્ચે ખાડામાં ઉમેરી દઈશું। અને શરૂઆતમાં આપણું તેલ ગરમ હોવાના લીધે આપણે તેને ચમચીથી આ રીતે લોટ સાથે મિક્સ કરીને તેલને ઠંડુ કરી લઈશું। અને હવે હાથેથી લોટના દરેક કણને આપણે આ રીતે મસળતા જઈશું અને મોણ સાથે મિક્સ કરી લઈશું। તો આ રીતે આપણે લોટને એકદમ સારી રીતે મસળીને મોણ સાથે મિક્સ કરીશું, એટલે એકદમ ખસ્તા એવા શક્કરપારા આપણા બનીને તૈયાર થશે। અહીંયા લોટને મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે। અને આ રીતે આપણે લોટને મુઠ્ઠીમાં ભેગો કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો લોટ ભેગો થાય છે। મીન્સ કે આપણા લોટમાં મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે। તો હવે લોટ બાંધવા માટે મેં અહીંયા થોડુંક 3/4 કપ જેટલું ગરમ કરેલું પાણી લઈ લીધું છે। હવે થોડું પાણી ઉમેરતા જઈશું અને વધારે કઠણ પણ નહીં અને વધારે સોફ્ટ પણ નહીં, એ રીતનો સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું। તો આ રીતે થોડુંક હુંફાળું પાણી લેવાથી આપણો લોટ પાણીને એકદમ ઝડપથી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સરસ એવો આપણો લોટ બંધાઈને તૈયાર થશે। તો બિલકુલ આ જ રીતે થોડું પાણી ઉમેરતા જઈશું અને સેમી સોફ્ટ લોટ બાંધી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે થોડું પાણી ઉમેરતા જઈને આ રીતનો સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। તો ખસ્તા શક્કરપારા બનાવવા માટે તમારે આ જ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે, વધારે કઠણ પણ નહીં અને વધારે સોફ્ટ પણ નહીં। તો હવે લોટને આપણે એકવાર સારી રીતે મસળીશું અને તેને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું। એનાથી આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ જશે। તો હવે લગભગ 10 થી 15 મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણા લોટ ઉપર આ રીતના વ્હાઇટ સ્પોટ્સ આવી ગયા છે, મીન્સ કે આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે। તો હવે તેને એકવાર સારી રીતે મસળી લઈશું। હવે આ લોટને આપણે બિલકુલ પણ રેસ્ટ નહીં આપીએ, તરત જ તેમાંથી આપણે આ રીતે થોડુંક લૂવું લઈશું અને ભાખરીના માપનું મોટું લૂવું બનાવીને તૈયાર કરીશું। અને હવે સૌથી પહેલાં તો શક્કરપારા માટે રોટલી વણવા માટે આપણે 2 થી 3 ટીપા જેટલું તેલ આ રીતે પાટલા ઉપર લગાવીશું। તો અહીંયા વધારે પડતા તેલનો ઉપયોગ પણ આપણે બિલકુલ નહીં કરીએ। આ રીતે 2 થી 3 ટીપા જેટલું તેલ લગાવીને આખા પાટલા ઉપર સ્પ્રેડ કરી દઈશું। અને આ રીતે થોડુંક તેલ આપણે વેલણ ઉપર પણ લગાવીશું। તો અહીંયા આપણે રોટલીને વણવા માટે કોઈ પણ જાતના ડ્રાય લોટનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો। હવે આ રીતે આપણે લુવાને સેન્ટરમાં રાખીને થોડુંક પ્રેસ કરીને એકદમ પાતળી રોટલી વણીશું। તો અહીંયા શક્કરપારા માટે તમારે એકદમ પાતળી રોટલી વણીને તૈયાર કરવાની છે। જો તમારા શક્કરપારા જાડા હશે તો તેલમાં તો ફૂલી જશે, પણ જ્યારે તે ઠંડા થશે એટલે સોફ્ટ થઈ જશે। તો એકદમ પાતળી રોટલી વણીને તમારે તૈયાર કરવાની છે।
તો અહીંયા મેં એકદમ પાતળી રોટલી વણીને તૈયાર કરી લીધી છે અને રોટલીની થિકનેસ તમે જોઈ શકો છો. તો આ જ રીતની પાતળી રોટલી તમારે શક્કરપારા માટે કરવાની. હવે આપણે શક્કરપારાને કટ કરી લઈશું. તો આ રીતે પહેલાં આપણે રોટલીમાં ઊભી કટ લગાવીશું. તો જે મીઠા શક્કરપારા હોય છે તે સ્ક્વેર એટલે કે ચોરસ શેપમાં હોય છે અને જે ખારા શક્કરપારા હોય છે તે આ રીતના ડાયમંડ શેપમાં હોય છે. પણ તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ શેપમાં શક્કરપારાને કટ કરી શકો છો. અને હવે આ રીતે આપણે થોડા ક્રોસમાં શક્કરપારાને કટ કરીશું. તો આ રીતે એક શક્કરપારાને ઉઠાવીને જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણા શક્કરપારા વણાઈને તૈયાર થયા છે. તો એ બધા શક્કરપારાને આપણે આ રીતે સેપરેટ કરી લઈશું અને આ રીતે એક એક રોટલીના શક્કરપારા બનાવતા જઈશું અને સાથે સાથે તળતા પણ જઈશું. શક્કરપારાને તળવા માટે તેલને પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આ રીતે તેમાં આપણા શક્કરપારા ઉમેરી દઈશું. અને જ્યારે આપણે શક્કરપારાને આ રીતે તેલમાં ઉમેરીશું એટલે તેમાં ઘણા બધા બબલ્સ આવશે. તો શરૂઆતમાં તમારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને શક્કરપારા આપણા આ રીતે થોડાક ફૂલવા લાગે એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને ઝારાથી અલટતા પલટતા જઈને બંને સાઈડથી તળી લઈશું. તો જ્યાં સુધી હલકા લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવા ના થાય ત્યાં સુધી આ રીતે અલટી પલટીને તળીશું. તો જેમ જેમ શક્કરપારા તળાતા જશે તેમ તેમ તેલમાં જે બબલ્સ હતા તે પણ ઓછા થવા લાગશે. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા શક્કરપારા ઉપર લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે અને તેલમાં બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો હવે આ રીતે આપણે ઝારાને થોડોક ક્રોસમાં કરીને એક્સ્ટ્રા તેલ નીકાળી લઈશું અને હવે તેને બાઉલમાં નીકાળીશું. તો અહીંયા આપણે શક્કરપારા ઉપર મસાલો છાંટવાનો હોવાના લીધે આ રીતે તેને કોઈ પણ ઊંડા વાસણમાં જ નીકાળીશું. પ્લેટમાં બિલકુલ પણ નહીં નીકાળીએ. અને હવે આપણા શક્કરપારા જ્યારે ગરમ હોય ત્યારે તેના ઉપર 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું અને અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું લાલ મરચું પાવડર ઉમેરીશું. અને હવે બાઉલને આપણે આ રીતે ઉપર નીચે કરતા જઈને બધા શક્કરપારા ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થાય ત્યાં સુધી મિક્સ કરીશું. તો અહીંયા તમે મેગી મસાલો અને બેરી મસાલો આવે તે પણ ઉમેરી શકો છો. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા શક્કરપારા ઉપર એકદમ સરસ રીતે મસાલાનું કોટિંગ થઈ ગયું છે. તો આ રીતે શક્કરપારાની એક એક બેચ તળતા જવાનું અને શક્કરપારા જ્યારે ગરમ હોય ત્યારે તેના ઉપર આ રીતે મસાલો છાંટતા જવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા મસાલા શક્કરપારા બનીને તૈયાર થયા છે. તો આ જ રીતે આપણે બધા શક્કરપારા બનાવી લઈશું. તો તમે ક્યારે આ રીતે મસાલા શક્કરપારા ના બનાવ્યા હોય તો એકવાર ઘઉંના લોટના આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. આ રીતે મસાલા શક્કરપારા બનાવીને તમે તેને એરટાઇટ કન્ટેનરમાં 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.